વાત હવે પોરબંદરની કરું કે જ્યાં વરસાદે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી। સર્કિટ હાઉસ વિસ્તાર આપને બતાવીશ કે જ્યાં પાણી ભરાય છે અને સ્થાનિકોને હાલાકી ભોગવવી પડી રહી છે। આ તસવીરો આપ જુઓ, આ સર્કિટ હાઉસનો વિસ્તાર છે જ્યાં ધોધમાર વરસાદ થતાં રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા અને ત્યાંથી વાહન ચાલકો જે પસાર થઈ રહ્યા છે તેની પણ આ મુશ્કેલી દ્રશ્યોની અંદર આપ જોઈ રહ્યા છો। સર્વત્ર પાણી ભરાવાને કારણે જળબંબાકારની પરિસ્થિતિ છે। રસ્તાઓ જળમગ્ન થઈ ચૂક્યા છે અને તેમાં રાહદારીઓ, ટુ વ્હીલર ચાલકો અને મોટા વાહનોને પસાર થવામાં અગવડતાઓનો સામનો કરવો પડી રહ્યો છે। વરસાદ તો બંધ થઈ ગયો છે પરંતુ હાલાકી હજી પણ યથાવત રહી છે કારણ કે રસ્તાઓ પર ભરાઈ ગયા છે પાણી અને તેમાંથી આ વાહન ચાલકોને પસાર થવા માટે ભોગવવી પડી રહી છે પરેશાની। અને આ નીચાણવાળો વિસ્તાર અને તેમાં ભારે વરસાદ બાદની જે પરિસ્થિતિ છે તે આપ જોઈ રહ્યા છો। પોરબંદર શહેરનો જે પોસ્ટ વિસ્તાર કહેવાય છે કે જ્યાં રાજકીય આગેવાનો હોય કે અધિકારીઓ હોય ત્યાં સતત ને સતત ચહલ પહલ રહેતી હોય, આવા વિસ્તારમાં જાણે પોરબંદર નગરપાલિકાએ સ્વિમિંગ પુલ બનાવ્યો હોય તેવા ઘાટ અત્યારે જોવા મળી રહ્યો છે। કારણ કે આ છે પોરબંદર સર્કિટ હાઉસ ચોપાટીનો વિસ્તાર। જે સર્કિટ હાઉસ વિસ્તારમાં આજે સવારે 2 ઇંચ વરસાદ જેટલા પાણી પડ્યું છે। 2 ઇંચ વરસાદને લઈ અને જે વિસ્તાર છે તે સંપૂર્ણ જળમગ્ન થઈ ગયો છે। અત્યારે પાલિકાના અધિકારીઓના પગ તળે પાણીનો રેલો આવતા પમ્પિંગ ચાલુ કરી દેવામાં આવ્યું છે અને પાણીનો નિકાલ કરવા માટેની પરિસ્થિતિ જે છે તે કંટ્રોલ કરવાની સ્થિતિ કરી રહ્યા છે, પરંતુ પાણીનો નિકાલ કરવો ખૂબ મુશ્કેલ છે। અત્યારે જે પાણીનો નિકાલ થાય છે તે ભૂગર્ભ ગટરની અંદર કરવામાં આવી રહ્યો છે, જેના કારણે ભૂગર્ભ ગટરો પણ છલકાય છે અને લોકોના ઘર સુધી પહોંચ્યા છે। મારી સામેનો જે વિભાગ છે તે ઘરનો વિભાગ છે, તેના પાર્કિંગ સુધી પાણી ઘૂસી ગયું છે કારણ કે જે પાણીનો નિકાલ થાય છે તે ભૂગર્ભ ગટરમાં થાય છે। જે ભૂગર્ભ ગટરના પાણી છે તે અત્યારે ઘરોમાં ઘૂસી ગયા છે। એટલે એમ કહીએ કે પોરબંદર નગરપાલિકા જે ખોટા દાવા કરતી હતી કે પ્રી મોન્સૂનની કામગીરી સંપૂર્ણપણે સફળ થઈ છે, પરંતુ આજના જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે તેને લઈને જોતા એવું લાગે છે કે પોરબંદર મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી માત્ર ને માત્ર કાગળ પર થઈ હોય તેવા સ્પષ્ટ દ્રશ્યો સામે આવી ગયા છે। હિતેશ ઠકરાલ, TV9 પોરબંદર।